આપણા પેપર 501 ગ્રુપ થિયરી એમાં લાસ્ટ લેક્ચરમાં આપણે જોઈ ગયા 3 થિયરમ અગત્યના જોયા આપણે. પહેલું થિયરમ હતું કે in a finite cyclic group the order of a group and its generator are same. એટલે કે ફાઇનાઇટ સાયક્લિક ગ્રુપ હોય તો એમાં ગ્રુપ અને એના જનરેટર બંનેનો ઓર્ડર સેમ જ હોય. એની કોરોલરી તરીકે આપણે એ પણ જોઈ ગયા કે સાયક્લિક ગ્રુપ G equal to angle bracket A is infinite if and only if 0 is the only integer such that a raised to 0 equal to e થાય. અને આપણે જોઈ ગયા થિયરમ any two infinite cyclic groups are isomorphic. કોઈ પણ બે infinite cyclic group હોય તો એ isomorphic જ હોય. અને એવું જ થિયરમ finite cyclic group માટે કે any two finite cyclic groups of same order are isomorphic. કોઈ પણ બે finite cyclic group હોય અને એમનો ઓર્ડર સેમ હોય તો એ આઇસોમોર્ફિક હોય. વધુમાં આગળ જોશું આપણે. સૌપ્રથમ નોટ લખી લઈશું. For given positive integer n, capital Dn denotes the set of all positive divisors of n, and small d of n be the number of elements of capital Dn. તો કોઈ પણ પોઝિટિવ ઇન્ટીજર n માટે n ના બધા પોઝિટિવ ડિવાઇઝર્સ એટલે કે n ના અવયવો એનો સેટ ને આપણે કેપિટલ Dn થી દર્શાવશું અને કેપિટલ Dn ના નંબર ઓફ એલિમેન્ટ્સ એને સ્મોલ dn થી દર્શાવશું. એનો અર્થ શું થયો કે n ના બધા પોઝિટિવ ડિવાઇઝર્સ એટલે કે n ના અવયવોનો સેટ એ કેપિટલ Dn છે અને એના અવયવોની સંખ્યા એ સ્મોલ dn છે. તો ફોર એક્ઝામ્પલ સ્મોલ n બરાબર આપણે 10 લઈ તો એ 10 ના અવયવોનો સેટ અને આપણે કેપિટલ Dn થી દર્શાવશું. તો 10 ના અવયવો એટલે કે એના ફેક્ટર્સ આ મુજબ થશે 1, 2, 5 અને 10. તો કેટલા ફેક્ટર છે ટોટલ 4. તો સ્મોલ d of 10 બરાબર 4 થશે. તો આમ એના બધા અવયવોનો સેટ અને કેપિટલ Dn થી દર્શાવીએ છીએ અને એના અવયવોની સંખ્યા એને સ્મોલ dn થી દર્શાવીએ છીએ. તો થિયરમ જોશું આગળ આપણે. Let G equal to angle bracket A be a finite cyclic group and order of G equal to n. Then તો બે રિઝલ્ટ જોશું. For each m belongs to Dn, angle bracket A raised to n by m is the unique subgroup of G of order n. And the second result, any subgroup of G is of the form angle bracket A raised to n by m for m belongs to Dn. So G is finite cyclic group હોય એનો જનરેટર એ છે અને ઓર્ડર ઓફ G બરાબર n હોય તો ફોર each m belongs to Dn એટલે કે n ના દરેક ફેક્ટર m માટે દરેક પોઝિટિવ ડિવાઇઝર્સ m માટે એંગલ બ્રેકેટ A raised to n by m એ G નો યુનિક સબગ્રુપ હોય કે જેનો ઓર્ડર m હોય. તો n ના દરેક ફેક્ટર m માટે m ઓર્ડર હોય એવો G નો એકમાત્ર સબગ્રુપ એંગલ બ્રેકેટ A raised to n by m મળે. અને બીજું શું કહે છે કે any subgroup of G of the form any subgroup of G is of the form of શબ્દ લખી દેશો અહીંયા. Any subgroup of G is of the form
angle bracket a raised to n by m for each m belongs to dn માટે for n m belongs to dn માટે. તો સેકન્ડમાં આપણે એ પણ કહે છે કે g નો કોઈ પણ સબગ્રુપ હોય તો એ આવા જ ફોર્મમાં હોય, angle bracket a raised to n by m, જ્યાં m એ belongs to capital dn એનો અર્થ m એ n નો ફેક્ટર હોય. તો m ના દરેક ફેક્ટર માટે આ angle bracket a raised to n by m એ g નો યુનિક ક્યુ સબગ્રુપ હોય, અને કોઈ પણ સબગ્રુપ લો તો એ આવા જ ફોર્મમાં છે, angle bracket a raised to n by m, જ્યાં m એ n નો ફેક્ટર હોય, m belongs to dn. તો આનો અર્થ શું થયો કે આવા જ g ના સબગ્રુપ હોય, આ સિવાય કોઈ હોય નહીં. એનો અર્થ શું થયો કે દરેક m belongs to dn માટે અને એકમાત્ર સબગ્રુપ આવો મળે છે, angle bracket a raised to n by m. તો એનો અર્થ એવો થયો કે કેપિટલ dn ના દરેક મેમ્બર m માટે ગ્રુપ g ને એક અને માત્ર એક સબગ્રુપ angle bracket a raised to n by m હોય. તો જેટલા n ના ફેક્ટર એટલા જ આના સબગ્રુપ્સ હોય. That is, એને આપણે આમ પણ કહી શકશું, g has exactly small d of n number of subgroups of this form. This form means angle bracket a raised to n by m એવા ફોર્મમાં. તો એની પ્રૂફ જોશો. Let g equal to angle bracket a be a finite cyclic group and order of g equal to n. તો આગળ આપણે જોઈ ગયા કે કોઈ પણ ફાઇનાઇટ સાયક્લિક ગ્રુપ માટે ગ્રુપ અને એના જનરેટર બંનેનો ઓર્ડર સેમ હોય. Any finite group and its generator are of same order. તો ઓર્ડર ઓફ એ બરાબર પણ n જ થાય. ગ્રુપ સાયક્લિક ગ્રુપ g નો જનરેટર એ છે, g નો ઓર્ડર n હોય તો એના જનરેટર a નો ઓર્ડર પણ n થશે. therefore a raised to n equal to a કહી શકશું. તો અહીંયા we prove both results simultaneously. So first consider the special value small m belongs to dn are 1 and n. તો capital dn એટલે કે n ના ફેક્ટર્સ પોઝિટિવ ડિવાઇઝર્સનો સેટ છે. તો n ના ફેક્ટર આપણે સૌપ્રથમ 1 અને n એ તો એના ફેક્ટર હોય જ, કોઈ પણ પોઝિટિવ ઇન્ટીજર n માટે 1 અને n એના ફેક્ટર હોય જ. તો આ n ના ફેક્ટર m ની વેલ્યુ સૌપ્રથમ 1 અને n લેશું. તો ફોર m equal to 1 લઈ તો સબગ્રુપ angle bracket a raised to n by m equal to angle bracket a raised to m ની વેલ્યુ 1 છે, n by 1 એટલે કે n જ થાય. a raised to n બરાબર e છે, તો angle bracket e એટલે જનરેટર e હોય. તો એમાં એકમાત્ર એલિમેન્ટ e જ આવે, e ની કોઈ પણ ઇન્ટીજર ઘાત લેશો તો એ શું થશે, e એક જ. તો આમ એંગલ બ્રેકેટ e બરાબર સિંગલટન સેટ e થાય અને એનો ઓર્ડર 1 છે. તો જેટલે m છે એટલો જ એ ગ્રુપનો ઓર્ડર છે. તો m equal to 1 માટે તો આ રિઝલ્ટ મળે છે આપણને કે એના સબગ્રુપ એંગલ બ્રેકેટ a raised to n by m is of order 1 થાય છે. હવે m equal to n લઈએ આપણે. m equal to n માટે તો એંગલ બ્રેકેટ a raised to n by m સબગ્રુપ એના માટે m equal to n છે તો a raised to n by n એટલે કે a raised to 1 થાય. એટલે કે જનરેટર a છે અને એંગલ બ્રેકેટ a બરાબર તો ગ્રુપ g છે અને g નો ઓર્ડર n છે આપણે જાણીએ છીએ. તો આમ m બરાબર n હોય તો એના માટે પણ આપણે પ્રૂવ કર્યું કે એના સબગ્રુપ એંગલ બ્રેકેટ a raised to n by m is of order
n equal to m. તો આ n ના ફેક્ટર 1 અને n એના માટે તો આ રિઝલ્ટ પ્રૂવ થાય છે. હવે n ના બીજા ફેક્ટરો 1 અને n સિવાયના એના માટે જોશું. તો for m not equal to 1, m not equal to n, consider subgroup angle bracket a raised to n by m. તો હવે for 1 less than or equal to k less than m, n by k into n by m into k કરશું. તો અહીંયા જો k ની વેલ્યુ આપણે આ મુજબ લે છે. પોઝિટિવ ઇન્ટીજર લે છે 1 less than or equal to k less than m. m કરતા નાના હોય એવા પોઝિટિવ ઇન્ટીજર ની વેલ્યુ લે છે k તરીકે. તો એ દરેક વેલ્યુ માટે અહીંયા k બાય m એ કેવું થશે લેસ ધેન 1 થશે. k ની વેલ્યુ k લેસ ધેન m છે, therefore k બાય m લેસ ધેન 1. તો આ k બાય m લેસ ધેન 1 હોય તો k બાય m into n એ લેસ ધેન n થશે. તો n a raised to n by m raised to k not equal to a raised to n. n by m into k less than n. So a raised to n by m raised to k not equal to a raised to n. a raised to n એટલે e છે આપણે જોઈએ. તો a raised to n by m raised to k not equal to a થાય છે for each 1 less than or equal to k less than m માટે. અને a raised to n by m એની m ઘાત કરશું. m કરતા નાની કોઈ પણ ઘાત કરવી છે તો equal to identity element થતો નથી. અને એની m ઘાત કરવી a raised to n by m raised to m કરવી તો equal to a raised to n by m into m થશે. એટલે કે a raised to n અને a raised to n બરાબર e થઈ જાય. તો આમ જો કે આ એલિમેન્ટ a raised to n by m એના માટે એની m કરતા નાની કોઈ પણ ઘાત લે છે તો આઈડેન્ટિટી એલિમેન્ટ થતો નથી. પણ એની જો m ઘાત કરવી તો ઇક્વલ ટુ આઈડેન્ટિટી એલિમેન્ટ મળે છે. તો એનો અર્થ શું થયો કે સ્મોલ m is the smallest positive integer such that a raised to n by m raised to m equal to e થાય. તો આ m એ એવો સ્મોલેસ્ટ પોઝિટિવ ઇન્ટીજર છે કે જેથી a raised to n by m એલિમેન્ટ એની m ઘાત કરતા આઈડેન્ટિટી એલિમેન્ટ e મળે છે. તો એનો અર્થ શું થયો એલિમેન્ટના ઓર્ડરની ડેફિનેશન મુજબ ઓર્ડર ઓફ a raised to n by m equal to m થશે. તો આપણે જોઈ ગયા કે જનરેટર અને એના ગ્રુપનો ઓર્ડર સેમ જ હોય તો આ a raised to n by m થી જનરેટ થતો ગ્રુપ એ પણ એનો ઓર્ડર પણ એમ જ હોય. તો therefore order of angle bracket a raised to n by m equal to also m. Order of subgroup a raised to n by m equal to order of એનો જનરેટર a raised to n by m equal to m છે. તો આમ આપણે m ની વેલ્યુ not equal to 1 not equal to n લીધું તો એના માટે પણ આપણે પ્રૂવ કર્યું કે a raised to n by m થી જનરેટ થતા સબગ્રુપનો ઓર્ડર m હોય. તો from 1 એને આપણે રિઝલ્ટ 3 કહે છે. તો from 1 to n 3 for each m belongs to dn આપણે પ્રૂવ કર્યું સબગ્રુપ a raised to n by m of j is of order m. તો દરેક m belongs to dn માટે અને સબગ્રુપ એંગલ બ્રેકેટ a raised to n by m એનો ઓર્ડર m જ હોય. તો હવે આપણે એ જોશું કે જેનો કોઈ પણ સબગ્રુપ h કે જેનો ઓર્ડર m હોય તો એ આવા જ ફોર્મમાં હોય એંગલ બ્રેકેટ a raised to n by m એવા ફોર્મમાં જ હોય જ્યાં m એ belongs to dn હોય એટલે કે n નો ફેક્ટર હોય.
તો એ આપણે પ્રૂવ કરશું. હવે since G is a finite group and H is a subgroup of G, by Lagrange theorem નો ઉપયોગ કરી તો આપણે Lagrange theorem મુજબ જોઈ ગયા કે order of H divides order of G. તો M divides order of H બરાબર M છે. H નો ઓર્ડર M લીધો છે અહીંયા, G નો ઓર્ડર N છે, તો M divides N. એનો અર્થ શું થયો? M એ N નો ફેક્ટર છે, મીન્સ M belongs to Dn. તો M એ N નો ફેક્ટર છે તો આપણે પ્રૂવ કરી દીધું. તો હવે આપણે બતાવશું કે આ જે સબગ્રુપ H લીધું છે G નું એ એંગલ બ્રેકેટ a⁻n/m એવા ફોર્મમાં જ હોય. તો ફોર M belongs to Dn આપણે H' બરાબર એંગલ બ્રેકેટ a⁻n/m લેશું. આપણે જગ્યા ઉપર કહી છે સબગ્રુપ ઓફ G ઓફ ઓર્ડર M, એ આપણે જોઈ ગયા છે. તો હવે આપણે જે સબગ્રુપ H લીધું છે એ આવા જ ફોર્મમાં છે, એ પ્રૂવ કરવું છે, એટલે કે H ઇક્વલ ટુ H' પ્રૂવ કરવું. તો હવે H ઇક્વલ ટુ H' પ્રૂવ કરશું. તો હવે જો કે આપણે અહીંયા H જે સબગ્રુપ લીધું છે એનો ઓર્ડર M લીધો છે. અહીં H' સબગ્રુપ જે છે ઇક્વલ ટુ એંગલ બ્રેકેટ a⁻n/m એનો ઓર્ડર પણ M જ છે. તો H અને H' બંનેનો ઓર્ડર તો સેમ છે. તો H ઇક્વલ ટુ H' પ્રૂવ કરવા માટે કોઈ એક બીજાનો સબસેટ હોય તો આપણે સીધું કહી શકશું તો એ બંને ઇક્વલ જ હોય, કારણ બંનેનો ઓર્ડર સેમ છે, બંનેમાં નંબર ઓફ એલિમેન્ટ સરખા છે, અને એક સેટ બીજાનો સબસેટ હોય તો એ બંને ઇક્વલ થઈ જાય. તો આપણે પ્રૂવ કરશું અહીંયા કે H સબસેટ ઓફ H' થાય છે. તો એ પ્રૂવ કરવા માટે લેટ એની એલિમેન્ટ x belongs to H. કેપિટલ H નો કોઈ પણ એલિમેન્ટ સ્મોલ x લેશું. since H is a subgroup of G, H is a subset of G, G બરાબર છે એંગલ બ્રેકેટ a બરાબર થાય સેટ a⁻n and belongs to Z. તો આ x belongs to H જે લીધો છે એ x એ Gમાં હશે જ, અને Gમાં હોય તો એ આવા ફોર્મમાં હોય, એની કોઈ ઇન્ટીજર ઘાતના ફોર્મમાં. તો x ઇક્વલ ટુ આવા ફોર્મમાં લેશું આપણે ઇક્વલ ટુ a⁻p or some p belongs to Z માટે. તો H નો એલિમેન્ટ x એ આવા ફોર્મમાં છે a⁻p or some some p belongs to Z માટે. તો બાય કોરોલરી ઓફ લાંગ્રાજ થિયરમની કોરોલરીમાં આપણે જોઈ ગયા હતા કે કોઈ પણ a belongs to G માટે a⁻order of G ઇક્વલ ટુ આઇડેન્ટિટી એલિમેન્ટ e થાય. તો એ મુજબ અહીંયા H એ ગ્રુપ છે, તો એના એલિમેન્ટ આ a⁻p માટે a⁻p order of H બરાબર આઇડેન્ટિટી એલિમેન્ટ e થશે. H એ G નો સબગ્રુપ છે, તો Gમાં અને Hમાં બંનેમાં સેમ જ આઇડેન્ટિટી એલિમેન્ટ હોય એ આપણે જાણીએ છીએ. તો a⁻p order of H બરાબર આઇડેન્ટિટી એલિમેન્ટ e થશે. ઓર્ડર ઓફ H કેટલો છે? H નો ઓર્ડર M લીધો છે, તો a⁻p m ઇક્વલ ટુ e થશે, એટલે કે a⁻pm ઇક્વલ ટુ e થશે. તો a⁻pm બરાબર e થાય છે, એના ઉપરથી શું કહીશું કે ઓર્ડર ઓફ a divides pm થશે. તો a⁻pm ઇક્વલ ટુ e, એના ઉપરથી આપણે કહી શકશું કે ઓર્ડર ઓફ a divides pm થાય. ઓર્ડર ઓફ a કેટલો છે? n છે, તો therefore n divides pm થશે. n એ pm નો ફેક્ટર છે, તો pm એ આવા ફોર્મમાં છે n ઇન્ટુ કોઈ ઇન્ટીજર q. તો therefore p ઇક્વલ ટુ આ મુજબ લખી શકશું n/m ઇન્ટુ q. તો એલિમેન્ટ a⁻p બરાબર આ મુજબ થશે a⁻p ની વેલ્યુ n/m ઇન્ટુ q. તો ઇક્વલ ટુ a⁻n/m q થશે. તો એલિમેન્ટ a⁻n/m
અને ઇન્ટીજર ઘાત કયો છે તો એ બિલોંગ્સ ટુ એંગલ બ્રેકેટ a⁻n/m થાય અને ઇક્વલ ટુ આપણે સબગ્રુપ h' એને કીધું છે. તો આમ આ એલિમેન્ટ શેના બરાબર છે? એલિમેન્ટ x બરાબર છે. a⁻p બરાબર શું છે? x. તો x ઇક્વલ ટુ a⁻p બિલોંગ્સ ટુ h' થાય છે. તો આમ આપણે કેપિટલ H સબગ્રુપ જે લીધું હતું એનો કોઈ પણ એલિમેન્ટ x લીધો અને એ x બિલોંગ્સ ટુ h' થાય છે એ પ્રૂવ કર્યું. તો therefore h સબસેટ ઓફ h' થશે. h એ h' નો સબસેટ છે અને બંનેના ઓર્ડર સેમ છે. પાછા ઓર્ડર ઓફ h એ j નો સબગ્રુપ ઓફ ઓર્ડર m લીધું છે. h' એંગલ બ્રેકેટ a⁻n/m એનો ઓર્ડર m થાય એ પણ આપણે ઉપર જોઈ ગયા. તો આમ h અને h' બંનેનો ઓર્ડર સેમ છે. h સબસેટ h' છે તો h ઇક્વલ ટુ h' જ થવું જોઈએ. તો આમ g નો કોઈ પણ સબગ્રુપ લીધો h ઓફ ઓર્ડર m તો એ આવા ફોર્મમાં જ મળે છે. h' એટલે કે એંગલ બ્રેકેટ a⁻n/m ના ફોર્મમાં જ મળે છે. So thus any subgroup of G of order m is of the form angle bracket a⁻n/m for m belongs to Dn. And દરેક m belongs to Dn માટે G ને યુનિક સબગ્રુપ આ મુજબ એંગલ બ્રેકેટ a⁻n/m ના ફોર્મમાં મળે છે. તો Dn ના એલિમેન્ટ્સની સંખ્યા એ સ્મોલ d ઓફ n આપણે એને કીધું છે. તો આપણે કહી શકીશું કે G has exactly small d of n number of subgroups. એટલે કે કોઈ પણ ફાઇનાઇટ સાયક્લિક ગ્રુપ G એને એનો ઓર્ડર જો n હોય તો n ના જેટલા ડિવાઇઝર્સ હોય એટલા જ G ને સબગ્રુપ હોય. તો આમ ફાઇનાઇટ સાયક્લિક ગ્રુપ હોય તો એના સબગ્રુપ્સ મેળવવા બહુ ઇઝી થઈ ગયું. એના કેટલા સબગ્રુપ્સ હશે એ પણ આપણને ખબર પડી જાય. ક્યાં સબગ્રુપ હોય એ પણ આપણે બહુ ઇઝીલી કહી શકશું. તો એવો જ એક એક્ઝામ્પલ જોઈ લેશું. Let G equal to angle bracket A is a cyclic group of order 12. So then obtain all subgroups of G and prepare their latest diagram. અને એનો લેટેસ્ટ ડાયાગ્રામ પણ બનાવો. તો અહીંયા G equal to angle bracket A એ ફાઇનાઇટ સાયક્લિક ગ્રુપ છે. એનો ઓર્ડર 12 છે. તો આપણે જાણીએ છીએ ગ્રુપ અને એના સબગ્રુપનો ગ્રુપ અને એના જનરેટરનો ઓર્ડર સેમ જ હોય. તો ઓર્ડર ઓફ એ બરાબર પણ 12 હોય. એટલે કે a⁻12 બરાબર આઈડેન્ટિટી એલિમેન્ટ એ થઈ જાય. તો અહીંયા G ઇક્વલ ટુ એંગલ બ્રેકેટ A છે. એની ડેફિનેશન મુજબ એ થશે સેટ a⁻n and belongs to Z. તો એની ઇન્ટીજર ઘાતો લેતા જાઓ તો a⁻1 લો એટલે a મળશે. a² n બરાબર 2 લે એટલે a² મળશે અપ ટુ a⁻11 અને n ની વેલ્યુ 12 લઈ તો a⁻12 બરાબર એ થઈ જાય. પછી આગળ ઇન્ટીજર ઘાતો લેશો તો આ જ એલિમેન્ટ રિપીટ થશે આટલા જ. a⁻13 લો તો ઇક્વલ ટુ a⁻12 ઇન્ટુ a થાય. a⁻12 બરાબર એ છે તો e ઇન્ટુ a થાય બરાબર a થઈ જાય. તો a⁻13 બરાબર પાછો આ એલિમેન્ટ એ થઈ જાય. a⁻14 ઇક્વલ ટુ a² થઈ જાય. તો આમ બાકી કોઈ પણ ઇન્ટીજર ઘાતો લેતા જશો તો આટલા જ એલિમેન્ટ રિપીટ થશે. તો G ને આટલા 12 ડિસ્ટિંક્ટ એલિમેન્ટ્સ છે. તો ફોર n ઇક્વલ ટુ 12 માટે આપણે કેપિટલ D12 મેળવી દઈએ. એટલે કે આ 12 ના બધા જ ફેક્ટર્સનો સેટ. તો 12 ના ફેક્ટર્સ ક્યાં થશે? તો 1 2 3 4 6 અને 12. કેટલા ફેક્ટર્સ છે એની સંખ્યા અને સ્મોલ d12 થી દર્શાવીએ છીએ તો ઇક્વલ ટુ 6 છે.
1 2 3 4 5 અને 6. તો 12 ને 6 ફેક્ટર છે એટલે સ્મોલ ડી ઓફ 12 ઇક્વલ ટુ 6 થશે. તો ગ્રુપ જી ને આપણે કહી શકશું કે 6 જ સબગ્રુપ થશે. તો જીના માત્ર 6 સબગ્રુપ અને એ 6 સબગ્રુપ કેવા ફોર્મમાં હોય એ આપણે જાણવી છે. ફોર each m belongs to D and angle bracket a raised to n by m is a subgroup of order m. એ આપણે ઉપર થિયરીમાં જોઈ ગયા. તો એ મુજબ આપણે સબગ્રુપ મેળવી દેશું. ફોર m equal to 1 belongs to D12. અહીં આપણે ઉપર D12 લખેલા જ છે. તો એના મેમ્બર્સ લેતા જશું. એને આપણે m થી દર્શાવીએ છીએ ઉપરના થિયરમ મુજબ. તો m equal to 1 belongs to D12 માટે angle bracket a raised to n by m બરાબર angle bracket a raised to n બરાબર 12 છે upon 1 m બરાબર 1 છે એટલે a raised to 12 થશે બરાબર આઈડેન્ટિટી એલિમેન્ટ એ થઈ જાય. તો ઇક્વલ ટુ સિંગલટન સેટ ઈ થાય. તો એમાં એક એલિમેન્ટ છે એટલે ઇઝ ઓફ ઓર્ડર 1 થશે. 1 ઇક્વલ ટુ m છે ઓફ ઓર્ડર m એના માટે થઈ ગયું. તો એ જ રીતે આગળ બીજું જોશું. આપણે આ જાણવે છે સિંગલટન સેટ આઈડેન્ટિટી એલિમેન્ટ એ કોઈ પણ ગ્રુપ જી નો સબગ્રુપ હોય છે. તો હવે આ D12 માંનો બીજો એલિમેન્ટ 2 લેશું. તો ફોર m equal to 2 belongs to D12 angle bracket a raised to n by m equal to angle bracket a raised to 12 by 2 એટલે કે a raised to 6 થશે. તો એના એલિમેન્ટ્સ આ મુજબ થશે. a raised to 6 ના ઇન્ટીજર ઘાતો લેતા જવાની. a raised to 6 raised to 1 લઈ એટલે a raised to 6 થાય. a raised to 6 raised to 2 લઈ એટલે કે a raised to 12 અને a raised to 12 બરાબર આઈડેન્ટિટી એલિમેન્ટ એ થાય છે આપણે ઉપર જોઈ ગયા. તો a raised to 12 ઇક્વલ ટુ એ થઈ જાય. તો પછી બાકીના એલિમેન્ટ પછી આગળ a raised to 6 raised to 3 કરશો તો a raised to 18 બરાબર થઈ જશે a raised to 6. તો પછી a raised to 6 ની કોઈ પણ ઇન્ટીજર ઘાત લેશો તો આ બે એલિમેન્ટ જ રિપીટ થશે. તો ઇઝ ઓફ ઓર્ડર 2 થશે. એમાં બે એલિમેન્ટ છે એટલે એ જ રીતે આગળ m equal to 3 લેશો belongs to D12 angle bracket a raised to n by m બરાબર થશે angle bracket a raised to 12 by 3 એટલે કે a raised to 4 થશે. તો એના એલિમેન્ટ્સ થશે a raised to 4 ની ઇન્ટીજર ઘાત લેતા જશું. a raised to 4 raised to 1 એટલે કે a raised to 4 a raised to 4 raised to 2 એટલે a raised to 8 a raised to 4 raised to 3 એટલે a raised to 12 બરાબર આઈડેન્ટિટી એલિમેન્ટ એ છે. પછી આગળ a raised to 4 ની ઘાતો લેતા જશું તો આ જ એલિમેન્ટ્સ રિપીટ થશે. તો ડિસ્ટિંક્ટ એલિમેન્ટ્સ એમાં આટલા જ મળશે 3. તો એનો ઓર્ડર 3 થશે. એ જ રીતે આગળ m equal to 4 belongs to D12 માટે angle bracket a raised to n by m equal to angle bracket a raised to 12 by 4 એટલે 3 થશે. તો a raised to 3 થી જનરેટેડ સબગ્રુપ આ મુજબ થશે. અને ઇન્ટીજર ઘાતો લેતા જાય a raised to 3 raised to 1 એટલે a raised to 3 પછી એને a raised to 3 raised to 2 લઈ તો a raised to 6 થશે. a raised to 3 raised to 3 લેશું તો a raised to 9 a raised to 3 raised to 4 લેશું a raised to 12 બરાબર આઈડેન્ટિટી એલિમેન્ટ થઈ જશે. a raised to 3 raised to 5 તો a raised to 15 બરાબર પાછું a raised to 3 થઈ જાય. એટલે હવે આ જ એલિમેન્ટ બાકીના રિપીટ થાય અને a raised to 3 ની ઇન્ટીજર ઘાતો લેતા જતા. તો આમાં ડિસ્ટિંક્ટ એલિમેન્ટ્સ 4 છે એટલે ઇઝ ઓફ ઓર્ડર 4 કહેશું. એ જ રીતે આગળ for m equal to 6 belongs to D12 angle bracket a raised to n by m equal to angle bracket a raised to 12 by 6 એટલે કે a સ્ક્વેર થશે. તો a સ્ક્વેર ની ઇન્ટીજર ઘાતો લેતા જાય a સ્ક્વેર 2 ઘાત લઈ a raised to 4 3 ઘાત લઈ a raised to 6
4 ઘાત લઈ a raised to 8, 5 ઘાત લેશું a સ્ક્વેર ને તો a raised to 10 અને a સ્ક્વેર અને 6 ઘાત લેશું a raised to 12 equal to આઈડેન્ટિટી એલિમેન્ટ 8 થઈ જાય. પછી આગળ ઘાત લઈ તો રિપીટ થાય આ જ એલિમેન્ટ. તો આમાં ડિસ્ટિંક્ટ એલિમેન્ટ્સ કેટલા છે? 6 છે, તો ઇઝ ઓફ ઓર્ડર 6 થશે. અને ફોર m equal to 12 belongs to D12 angle bracket a raised to n by m equal to angle bracket a raised to n12 છે, m બરાબર 12 લીધા, a raised to 12 by 12 એટલે કે a raised to 1 એટલે કે એલિમેન્ટ a અને ઇક્વલ ટુ ગ્રુપ G પોતે છે, તો અને એનો ઓર્ડર 12 છે. તો આટલા સબગ્રુપ્સ મળે છે આપણને. 6 સબગ્રુપ્સ આપણે મેળવ્યા એક ઓર્ડર વાળો. તો એને સેટ તરીકે લખી દે તો all the subgroups of G are સૌપ્રથમ સિંગલટન સેટ આઈડેન્ટિટી એલિમેન્ટ એ મળે છે, પછી a raised to 6 અને આઈડેન્ટિટી એલિમેન્ટ, પછી a raised to 4 a raised to 8 અને આઈડેન્ટિટી એલિમેન્ટ 3 ઓર્ડર વાળા, પછી 4 ઓર્ડર વાળો આ સબગ્રુપ્સ, 6 ઓર્ડર વાળો આ સબગ્રુપ્સ અને 12 ઓર્ડર વાળો G પોતે. તો G ના આટલા સબગ્રુપ્સ મળે છે. તો ગ્રુપ G નો ઓર્ડર 12 હોય તો એના માટે સબગ્રુપ્સ આ 6 મળે છે. તો એના લેટેસ્ટ ડાયાગ્રામમાં દર્શાવીએ તો આપણે યુનિટ 1માં જોઈ ગયા છે કે કોઈ પણ ગ્રુપ G અને એના સબગ્રુપ્સ અને લેટેસ્ટ ડાયાગ્રામ દ્વારા દર્શાવીએ કે સૌપ્રથમ સૌથી ઉપર એક ગ્રુપ G પોતે એટલે ઉપર સૌથી મોટું ગ્રુપ આવશે અને સૌથી છેડે સૌથી નાનું સબગ્રુપ્સ મળે. તો G આના સબગ્રુપ્સ છે a સ્ક્વેર a ક્યુબ. તો G થી a સ્ક્વેર અને a ક્યુબ તરફ આપણે એરો લાઈન કરશું. a raised to 4 a સ્ક્વેર નો સબગ્રુપ થાય અને a raised to 4 એ સબસેટ ઓફ a સ્ક્વેર છે, તમે જોઈ શકશો અહીંયા a raised to 4 એ છે સબસેટ ઓફ a સ્ક્વેર. તો a raised to angle bracket a raised to 4 is a subgroup of angle bracket a square. તો angle bracket a square થી angle bracket a raised to 4 તરફ એરો લાઈન કરશું. એ જ રીતે angle bracket a cube is a subgroup of angle bracket a raised to 6. Also angle bracket a raised to 6 is a subgroup of angle bracket a square. તો આ મુજબ પણ એરો લાઈન આવશે. અહીંયા રહી ગઈ છે, આપણે એ સુધારી લેશું. અને આ એંગલ બ્રેકેટ a raised to 4 અને એંગલ બ્રેકેટ a raised to 6 નો સબગ્રુપ સિંગલટન સેટ E થાય. તો એંગલ બ્રેકેટ a raised to 4 અને એંગલ બ્રેકેટ a raised to 6 થી સિંગલટન સેટ E તરફ એરો લાઈન કરી દેશું. તો આ ગ્રુપ G અને એના સબગ્રુપ્સનો લેટેસ્ટ ડાયાગ્રામ થયો. એ જ મુજબ તમે આ એક્ઝામ્પલ જાતે સોલ્વ કરી શકશો. G equal to angle bracket A is a cyclic group of order 8, then obtain all subgroups of G and prepare their latest diagram.